એક પંખી મુક્ત રીતે આકાશમાં ઉડી રહ્યું છે, તો એના માટે એની સ્વતંત્રતા શું હશે? આકાશની વિશાળતા? કદાચ હોઈ શકે, પણ એના કરતાં વધારે એ પંખી માટે એની સ્વતંત્રતા એ છે કે આકાશમાં એ કોઈ પણ જગ્યાએ ઉડી શકે છે, જે દિશામાં એનું મન થાય એ જઈ શકે છે. શું તમે પોતાની જાતને એટલી સ્વતંત્રતા આપી છે કે તમારા જીવનની દિશા તમે જાતે નક્કી કરી શકો છો? તમારે શું કરવું છે કે તમારે શું બનવું છે એ તમને આસપાસવાળા તો કદાચ સ્વતંત્રતા આપી દેશે, પણ શું તમે પોતાની જાતને એ આપી શકશો?